બ્રેક બાદ ફરીથી સ્વાગત. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન નો વડાપ્રધાન મોદીને પત્ર. 18 વર્ષથી વધુ વયના તમામ લોકોને રસી આપવાની શરૂઆત કરાય તેવી રજૂઆત કરાઈ છે. 18 વર્ષથી વધુ વયના તમામ લોકોના રસીકરણ પર ભાર મૂકવા રજૂઆત કરાઈ છે. જરૂરી ન હોય તેવી તમામ પ્રવૃત્તિ પર રોક લગાવવા પણ માંગ કરાઈ છે. સંવાદદાતા જિગ્નેશ પટેલ આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે. જી જિગ્નેશ, શિવાની, જે પ્રકારે આઈએમએ પત્ર લખ્યો છે તે પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે તમામ વ્યક્તિઓનું વહેલામાં વહેલી તકે વેક્સિનેશન ની શરૂઆત કરી દેવી જોઈએ અને વધુમાં વધુ લોકો ઝડપીથી વેક્સિન લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા ઉભી કરવી જોઈએ. આ ઉપરાંત એક નોંધપાત્ર બાબતનો પત્રમાં એ પણ ઉલ્લેખ છે કે જે જરૂરિયાતની સેવાઓ નથી, જેમ કે થિયેટર છે, મોલ છે, આવા બિનજરૂરી જગ્યાઓને તુરંત જ બંધ કરી દેવા જોઈએ, જેથી કરીને અંશતઃ લોકડાઉનની માંગ કહી શકાય કે આઈએમએ દ્વારા અંશતઃ લોકડાઉનની માંગ પણ કરવામાં આવી છે. એટલે કે તેના કારણે જ કેટલેક અંશે હવે સંક્રમણ જે રીતે વધી રહ્યું છે તેના પર કેટલેક અંશે રોક લગાવી શકાશે. આઈએમએ દ્વારા જે પ્રકારે પત્ર લખવામાં આવ્યો છે વડાપ્રધાનને, ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય. માત્ર અમદાવાદ કે ગુજરાતની નહીં પરંતુ સમગ્ર દેશનું ચિત્ર હવે બદલાઈ રહ્યું છે. રસીકરણની પ્રક્રિયા હવે વહેલી તકે શરૂ કરવામાં આવે.